અભિજીત દવે, સરકાર માન્ય બોન્ડ રાઇટર, લાલ બંગલા સર્કલ, કોર્ટની સામે, જામનગર. મારે સરકારને, રાજ્ય સરકાર, પ્રશાસન તથા કેન્દ્ર સરકારને મારા નિવેદન, અરજી, ફરિયાદ, કેસ જે તમે કહો તો એનાથી મારે એક નિવેદન કરવાનું છે કે હાલ ખાનગી ડૉક્ટરો પોતાની પ્રેક્ટિસ કરે છે. ખાનગી ડૉક્ટરો પ્રેક્ટિસ કરી અને સરકાર નાના સૂના બધા બીમાર માણસોનો ઇલાજ કરતા હોય છે, પણ સામાન્ય ઇલાજ કરવા માટે પણ તે લોકો ખોટા લેબોરેટરીના ટેસ્ટ, MRI ટેસ્ટ, લોહી પેશાબના ચેક ને એવા ખોટા ખર્ચા કરી અને લાંબુ લસ ડિગ્રી બનાવે છે. તેનો ભોગી હું પણ બન્યો છું. મારે આંખમાં તકલીફ હતી તો મારો બ્લડ રિપોર્ટ ને યુરિન રિપોર્ટ લેવામાં આવ્યો. શા માટે ભાઈ? મારી આંખમાં તકલીફ છે કે તમને એ માટે જશે. તે પછી MRI કરાવી અને પછી એમ કહે છે કે હજી તમારે બીજા 4-5 ટેસ્ટ કરાવવા જોશે. અરે પહેલાં હું આંખના ડૉક્ટરને દેખાડવા ગયો. આંખના ડૉક્ટર પાસે ગયો તરીકે કે ના, તમારે ન્યુરો ફિઝિશિયનની જરૂર પડશે. તો તમે આંખના ડૉક્ટર છો તો તમે હું ટીપા નાખવાના પૈસા લ્યો છો કે અમારાથી નહીં થાય? મારી આંખની તકલીફ છે, તમારે આંખનું દેખાડવાનું છે. તમને ડૉક્ટરી સર્ટિફિકેટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આપ્યું છે તો એ તમારા માટે હોવું જોઈએ. તમે ખાનગી ડૉક્ટર પ્રેક્ટિસ કરો છો, તમે આ MBBS, MS કે કોઈ પણ વસ્તુમાં તમે સર્જન થયા છો, તો તમે એના તમારે જે મારા જેવા કેસ કેટલાય આવતા હોય છે તમને અનુભવ કરી તમને ખબર પડી જવી જોઈએ ને. તમે ડૉક્ટર છો, અમે તો ડૉક્ટર નથી કે ભાઈ આ તમને આ જ તકલીફ છે. હવે અમારા માથે નથી, અમે તો ટીપા જ નાખી દઈએ. અમે આંખના ડૉક્ટર છે. હવે તમે ન્યુરોફિઝિશિયન કે મારે હજી ક્લિયર પિક્ચર નથી આવતું એમ કરી મોટા મેટ્રોપોલિસ નામની એક લેબ છે, વિઝન નામની સંસ્થા છે, અહીંયા મોકલે છે. જ્યાં સામાન્ય લોહી પેશાબ ચેક કરવાના જે 200 રૂપિયા 150 રૂપિયામાં થતું હોય તેમાં 3,000 રૂપિયા ફી લે છે. હવે આવું કેવું ચેકિંગ છે? અને બીજી વસ્તુ MRI કરાવવા, તમારે MRI કરાવવું છે. MRI કરાવવા ગયા અમે જઈએ પહેલાં ફોન થઈ જાય સેન્ટરમાં કે ભાઈ આ ભાઈ આવે છે, એ ભાઈ આવે છે તો તમે એને વ્યવસ્થિત તમે એના પાસે કાપી લેજો. અર્થાત એના કમિશન લાગે છે 25% 20% અમને અંદર ખાને જાણવા મળે છે. જો આની સઘન તપાસ થાય તો આ બધી જગ્યાએ ડૉક્ટર પોતપોતાના ખોટા રિપોર્ટ કરવાના બહાને એક તો પોતાની ફી લે છે. તો તમે ડૉક્ટર છે ને, હવે બધી જગ્યાએ આ 3,000 રૂપિયા લોહી પેશાબ ચેક કરવાના ક્યાંય હોતા નથી. બરાબર, અમે 24 કલાક સુવિધા, 24 કલાક તમે માણસોને લૂંટવા બેઠા છો. તમે જેટલો સમય વધારે મેળવો અને એમને જે લખી દે છે એ કાચી ચિઠ્ઠીમાં લખી દે છે. જો મારા પાસે જો એનો આધાર હોય ને પાકી ચિઠ્ઠીમાં કે એના બેનરમાં કે એના લેટર પેડમાં તો હું કેસ કરી દઉં. તેમ છતાં પણ હું આ વસ્તુ આગળ વધવા માગું છું કે ભાઈ હું બેર કરી શકું છું, હું આ ખર્ચો બેર કરી શકું છું, પણ નાના માણસ આ બેર ન કરી શકે. સામાન્ય માણસને આ તકલીફ હોય. મને એમ હતું કે ભાઈ 1.5-2 હજાર પતી જશે, મારા આંખની તકલીફ છે, નંબરનો પ્રોબ્લેમ હશે કે નસ દબાઈ જાય. એ જગ્યાએ મને 60-70 હજાર સુધીના બિલ સુધી પહોંચાડી દીધો છે અને હજી તમને એમાંય ગેરંટી નથી આપતા. આ કઈ રીતની છે? એટલે ડૉક્ટર છે કે કસાઈ જે ખબર નથી પડતી કે તમારા પાસે આવ્યો એ બકરો કપાઈ જ જવો છે. આવી કઈ જાતની તમે દવા કરો છો તમને ખબર નહીં. અમારે ટેસ્ટ કરવા જશે એક પછી એક તમે જાઓ એટલે કન્સલ્ટિંગ ચાર્જ લઈએ. તમે જાઓ 1,500 રૂપિયા મૂકતા જાઓ, ભાઈ કાલે આવજો, હાલ કરાવીને આવજો, ત્યારે બીજા 500 લઈએ. જૂના કેસના આટલા, નવા કેસના આટલા, દર વખતે દેખાવા આટલા. તમે ફી લ્યો છો ઉપરથી દર વખતે નવો એક ટેસ્ટ આપે, આ કરવું જોઈશે, ઓલું કરવું જોઈશે. હા, અને બીજી વસ્તુ દાખલ થવાની વાત કરે છે. તમારે દાખલ થવું સામાન્ય વસ્તુ છે કે જે ઇન્જેક્શન લેવાનું હોય છે તેમાં એના તો દાખલ થવું જોઈશે. તમે યુનિટમાં જાઓ ને, યુનિપાથમાં જાઓ ને, JCCમાં દાખલ થાવ ને, પછી અમે તમને જોવા આવશે. 4 કલાક તમારે રહેવું જોશે ને. હવે તમારે એક સામાન્ય ઇન્જેક્શન દેવાનું છે, તમે અહીંયા તમારે 5,000 રૂપિયા ભરવા પડશે ને, 2,000 રૂપિયા ઇન્જેક્શનના. અમારો કન્સલ્ટિંગ ચાર્જ તમારે ત્યાં આવ્યા છે, તમારા પાસે કન્સલ્ટિંગ સાથે ને ભાઈ. હું પોતે વકીલાતનો ધંધો કરું છું. મારા પાસે આવ્યું હોય કંઈ તો મારા કામનું સર્ટિફિકેશન લેવું છે કે ભાઈ તમારા આટલા રૂપિયા થશે, જો તમે બેર કરી શકતા હો તો આપણે કેસ આગળ વધારી. તમે 2,000નું કહીને તમે 50,000, 60,000, 80,000, 90,000, લાખ સુધી તમે પહોંચાડી દો સામાન્ય વસ્તુ માટે કે નાનકડી બીમારી હોય એમાં. આ માટે પ્રશાસને કડક નિયમ કરવા જોઈએ. ડૉક્ટરની લોબી મજબૂત છે, બરાબર, મેડિકલ માફિયા છે, એ બધા ભેગા થઈ અને કોઈ પણને દબાવી શકે એમ છે કે એના હાથમાં અત્યારે પૈસા છે, એના હાથમાં રૂતબો છે અને માણસોને એની જરૂર છે. આ બાબતે જનતા ચેકિંગ થવું જોઈએ અને જનતા સવાલ પૂછવી જોઈએ કે આ ચેકિંગ શેના માટે કરો છો તમે? આ 3,000 રૂપિયા લોહી પેશાબ ચેક કરવાના હોય સાહેબ, 50-100 રૂપિયામાં ચેક થાય છે કે તમે તમારે પૈસા બચાવો તો જીજીમાં જાઓ. તમે શું કામ આટલા કટકા કરો છો? મારી આંખની તકલીફ છે,
હાલ આ કહેવત પ્રમાણે માથું દુખતું હોય તમે પેટ શું કામ કૂટો છો ભાઈ, અને પેટ દુખતું હોય તો માથું શું કામ ચેકિંગ કરાવો ને, ECG કરાવો ને, ડાયાબિટીસ ચેક કરાવો ને, લોહી ચેક કરાવો ને, યુરિન ચેક કરાવો ને, માથાના વાળ ચેક કરાવો ને, આટલા બધા ચેકિંગ શેના હોય? હવે આ માટે જનતા ચેકિંગ કરવી જોઈએ. અને આ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનમાં હું મુદ્દો ઉઠાવી કે તમે આ ખાનગી ડૉક્ટરને આ બધા કરે છે તો એ લોકો તમે 5-7 વર્ષનો અનુભવ દીધો હશે, તો એ આવા ખોટા ભેગા થઈને ખોટા બધા લેબવાળા, હોસ્પિટલવાળા અને MRI સેન્ટરવાળાને બધા કન્સલ્ટન્સી દવા છે, દવામાં અમે કઈ નથી તમે દવા લ્યો, એની દવા લખી છે. બધી જગ્યાએ તમે કમિશન ઉપાડવાનું રાખો છો તો આ બધું ધંધો નથી, સામાન્ય માણસ મરી જાય આમાં. અને તમારા જેવા માણસોને તો શું છે કે આવ્યો તો કે બકરો આવ્યો, તમે કસાઈ છે, બકરા નથી. તો બકરાને તમે બકરા સમજીને વાત ન કરો. અને આગળ હું ઇન્ડિયન મેડિકલ એસોસિએશનમાં બહુ રજૂઆત કરીશ અને છેલ્લે ત્યાં સાથે હું લડવા તૈયાર છું. મારી સાથે જોડાવ તમે, જે આના વિક્ટિમ બન્યા છે મારી સાથે જોડાજો.